હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે આપણે બનાવીશું પંજાબી મકાઈનું ગ્રેવીવાળું શાક। એકદમ સરસ અને ઓછા મસાલાથી ઢાબા જેવું શાક બનાવીશું। તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ। એના માટે લેવાની છે બાફેલી મકાઈ। કેવી રીતે બાફવાની એકદમ સરળ ટીપ સાથે રેસીપી આગળ જ આપેલી છે। તે 2 કપ મકાઈ બાફેલી લીધી છે। હવે આપણે ગ્રેવી માટે 10 થી 12 નંગ કાજુ લીધા છે। 1 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા। એને આપણે અડધા કપ પાણીની અંદર સરખી રીતે પીસી લેવાનું છે। તો અહીંયા આગળ આપણે કાજુની પેસ્ટ છે તે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। એને સાઈડ ઉપર રાખીશું। હવે આપણે એક પેનમાં બટર મૂકીશું, 1 ચમચી જેટલું। બટરને ગરમ થાય એટલે આપણે જે બાફેલા મકાઈના દાણા છે તે લેવાના છે, એને થોડા શેકી લેવાના છે। આનાથી એકદમ ટેસ્ટ એકદમ સરસ આવે છે। તો આ રીતે બટરમાં તમારે લગભગ 2 થી 3 મિનિટ જેવું એને સરસ શેકી લેવાનું છે। તો અહીંયા આગળ મકાઈના દાણા સરસ શેકાઈ ગયા છે। તો હવે હું ગેસને બંધ કરી દઈશ। એ જ પેનમાં આપણે લગભગ 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું। એની અંદર આપણે અડધા કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લઈશું અને એને સરખી રીતે મિક્સ કરવા દઈશું અને ડુંગળીને શેકાવા દેવાની છે। ડુંગળી શેકાઈ જાય એટલે આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરી છે। જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। બંને આપણે અડધી ચમચી લીધી છે। એને પણ આપણે અડધી મિનિટ જેવું શેકાવા દઈશું અને ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે, તમે જોઈ શકો છો। હવે આપણે મસાલા કરવાના છે। અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી તીખું મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર લઈ અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે। એકદમ સરસ એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરખી રીતે આ મિક્સ થઈ ગયું છે। હવે આપણે 2 ટામેટાને પેસ્ટ કરી લીધી હતી તે ઉમેર્યા છે। ટામેટાને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું અને બધું જ સારી રીતે હવે મિક્સ કરી લેવાનું છે અને શેકાવા દેવાનું છે। હજુ સુધીને તમે આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો। ઢાંકીને 5 મિનિટ જેવું થવા દેવાનું છે। 5 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખોલી લીધું હશે। તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ સરખી રીતે તેલ ટ્રાન્સફર થઈ ગયું છે। હવે આપણે જે કાજુની પેસ્ટ કરીને રાખેલી છે તે બધી જ આની અંદર ઉમેરી દેવાની છે। એનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે, સ્વાદિષ્ટ લાગે છે। તો અહીંયા આગળ સરખી રીતે મિક્સ કરવાનું। જો ઘરમાં કાજુ ના હોય તમે મગજતરીના બીની પેસ્ટ કરીને નાખી શકો છો। હવે ફરીથી બધું મિક્સ થઈ જાય એટલે આપણે મકાઈના દાણા આની અંદર ઉમેરી દેવાના છે અને ફરીથી સારી રીતે મિક્સ કરવાનું છે। આની અંદર આપણે તમારે જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે। મેં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે, મીઠું સ્વાદ પ્રમાણે અને થોડો ગરમ મસાલો ઉમેરી દેવાનો છે। બધું હવે આપણે સારી રીતે મિક્સ કરવાનું છે। આગળ તમને જે રીતે ગ્રેવી જોઈ એ રીતે તમારે થોડું પાણી ઉમેરવાનું છે। હજુ આ થોડું થીક થશે એટલે તમારે એકદમ થોડી પતલી ગ્રેવી જોઈએ તો તમે થોડું પાણી નાખી શકો છો। ઢાંકીને 5 મિનિટ જેવું થવા દીધું હતું। હવે આપણે કસૂરી મેથી એડ કરવાની છે, 1 ચમચી જેટલી। તમે જોઈ શકો છો તેલ આવી ગયું છે એટલે એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે। અહીંયા આગળ આપણે 1 ચમચી કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે બસ। અને હવે આ શાકને ગેસને બંધ કરી દેવાનો છે। આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે અને ઉપરથી થોડુંક પનીર ક્રશ કરીને નાખી દેવાનું છે, કાં તો તમે ચીઝ પણ ઉમેરી શકો છો। 2 ચમચી જેટલું પનીરને છીની લીધું હતું તે ઉમેર્યું છે। ગેસને બંધ કરી દઈશું અને એકદમ સરસ સ્વાદિષ્ટ આપણું આ પંજાબી સ્ટાઇલથી ઢાબા જેવું મકાઈનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। રોટલી પરાઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે। તો વરસાદમાં મકાઈ તો મળે જ છે, તો કંઈક નવું ખાવાનું મન થાય તો તમે આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો। ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો।